યસ, સો આપણે ડિસ્કસ કરી રહ્યા હતા ગ્લોબલ વેરિયેબલ અને લોકલ વેરિયેબલ વિશે. તો વેરિયેબલ તમે જે કઈ બી ફંક્શન અંદર ડિક્લેર કરો છો ધેટ ઇઝ કોલ્ડ એઝ એ લોકલ વેરિયેબલ, અને ફંક્શન ની બહાર તમે વેરિયેબલ ડિક્લેર કરો છો ધેટ વિલ બી કન્સિડર એઝ એ ગ્લોબલ વેરિયેબલ. યસ, તો આપણે સ્પેસિફિકલી ડિસ્કસ કરી રહ્યા છે ધેટ ઇઝ રિલેટેડ વિથ વેરિયેબલ. આપણે વેરિયેબલ વિશે ડિસ્કસ કરી રહ્યા છે, લોકલ વેરિયેબલ અને ગ્લોબલ વેરિયેબલ. આનો સ્કોપ બહુ સમજવો જરૂરી છે સ્પેસિફિકલી, કારણ કે તમે જ્યારે પ્રોગ્રામિંગ કરશો ત્યારે તમારા વેરિયેબલ જે છે ધેટ વિલ બી ઓવરરાઇડ. તમારા એક વેરિયેબલની ઉપરથી બીજા વેરિયેબલની વેલ્યુ જે છે એ ઓવરરાઇડ ન થવી જોઈએ, બરોબર છે. તો એના માટે તમારે સ્પેસિફિકલી વેરિયેબલનો સ્કોપ સમજવાનો છે, બરાબર છે. તો ધીસ આર ધ વેરિયેબલ સ્કોપ. આ મેં તમને સમજાવ્યો એ વેરિયેબલ સ્કોપ છે. જો અહીંયા બી સમજાવેલું છે. આ બધામાં અંદર તમે ઘણા બધા પર્ટિક્યુલર અહીંયા ઇમેજીસ છે ધેટ યુ કેન એબલ ટુ અન્ડરસ્ટેન્ડ આઉટ. તો એની મદદથી તમે સ્કોપને સમજી શકશો. સો નાઉ લેટ અસ ગો અહેડ. સ્કોપ ક્લિયર થઈ ગયો છે ને મને ખાલી કોમેન્ટમાં જણાવી દો, કારણ કે આ બહુ કામનું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વેરિયેબલની વેલ્યુ બદલાઈ જાય, ઓવરરાઇડ થઈ જાય તો એ બધું સ્કોપ ઉપરથી રમત છે ટોટલી. એટલે આ તમારે કમ્પલસરી સમજવાનું જ છે. જો આ નહીં સમજાય તો આગળના લેવલે વેરિયેબલ ઓવરરાઇડ થઈ જશે. ચલો, યસ આવી ગયું છે. બીજા બધા મેમ્બર્સ બી કહી દો કે વેરિયેબલનો સ્કોપ ક્લિયર થઈ ગયો છે. ફાઇન, ડન. હવે આગળ વધીએ છીએ આપણે. ફોર એક્ઝામ્પલ ડેટા ટાઈપ્સ ઉપર જાઉં છું. હવે ડેટા ટાઈપ્સમાં એટલે અહીંયા આપણી પાસે કયા કયા પ્રકારની ડેટા ટાઈપ્સ અવેલેબલ છે. તો અત્યારે આપણે પાયથોનની વાત કરીએ તો પાયથોનમાં સ્પેસિફિકલી પાયથોન હેઝ મલ્ટિપલ ડેટા ટાઈપ્સ અવેલેબલ. અહીંયા તમે જુઓ તો બહુ બધી ડેટા ટાઈપ્સ આપણને આપવામાં આવેલી છે. તો કે સ્ટ્રિંગ છે, પછી ન્યુમેરિકલમાં 3 આપણી પાસે છે, સિક્વન્સ ડેટા ટાઈપ્સ બી આપણી પાસે છે, મેપિંગ માટેની છે ડિક્શનરી છે, સેટ છે તમારી પાસે, બુલિયન છે, બાઇનરી છે, પછી તમારી પાસે નન ટાઈપ છે, ધેટ કેન બી નલ. તો હવે આ બધી ડેટા ટાઈપ્સ ઉપર આપણે ધીમે ધીમે વર્કઆઉટ કરી શકાશે અને ડેટાને સ્ટોરેજ કરી શકાશે. જેમ કે અહીંયા તમને એક સેમ્પલ્સ આપેલા છે. આ પહેલું છે સ્ટ્રિંગ ટાઈપનું છે, સેકન્ડ એને ઇન્ટીજર આપ્યું છે. ટ્રાઇટમાં જશો તો ડાયરેક્ટલી ડેમો રન થશે અને ડેમોને ચેક કરી શકો છો. અધરવાઇઝ ટ્રાઇટમાંથી જે તમને આઉટપુટ આપે છે, ફોર એક્ઝામ્પલ હું જોઉં કે પહેલો જે છે એમાં ટ્રાઇટમાં જઉં છું, નવું ટેબ આવી ગયું. આ કોડને હું કોપી કરી અને મારા કોલેબમાં રન કરી શકું છું. કોલેબમાં રન કરી આઈ કેન કોપી પેસ્ટ એન્ડ આઈ કેન રન ઇટ આઉટ. તો તમે જોઈ શકો છો અહીંયા સ્ટ્રિંગ ટાઈપ મને મળી ગઈ છે. એટલે તમે અહીંયાથી સેમ્પલ કોડ લઈ શકો છો અને સેમ્પલ કોડની મદદથી તમારે સમજતા જવાનું છે કે યસ ધીસ ઇઝ ધ મિનિંગ ઓફ ધીસ કોડ, કે આ કોડનો આ મતલબ છે, આ કોડનો આ મતલબ છે. ફોર એક્ઝામ્પલ અહીંયા લખેલું છે x ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર બ્રેકેટમાં એપલ, બનાના અને ચેરી. સો ધેટ વિલ બી કન્સિડર એઝ અ લિસ્ટ. તો આ લિસ્ટ છે, બરોબર છે. આને તમે કોડ કોપી પેસ્ટ કરશો અહીંયા આગળ સ્પેસિફિકલી તમને અહીંયા આગળથી લિસ્ટ મળી જશે કે ભાઈ ધીસ આર ધ લિસ્ટ ટાઈપ. હવે તમે એમ કહો કે મારે આના ઉપર ફોર લૂપ મૂકવી છે તો આગળ જતા એ બી આવશે કે ભાઈ લિસ્ટ પ્રોસેસ કેમ કરું. લિસ્ટને પ્રોસેસ કરવું એટલે મારે પહેલા એપલ ડિસ્પ્લે કરવું છે, પછી બનાના ડિસ્પ્લે કરવું છે, પછી ચેરી ડિસ્પ્લે કરવું છે. તો આઈ કેન, બરોબર છે. તો એ બધું જ આવશે ધીમે ધીમે. પછી જો અહીંયા રેન્જ આપ્યું છે તો ધીસ આર ધ રેન્જ ટાઈપ, કે ભાઈ અહીંયા રેન્જ ટાઈપ છે, અહીંયા રેન્જ 6. હવે અહીંયા એક્સ આપો છો એટલે અહીંયાથી શું થઈ ગઈ, આ રેન્જ ટાઈપ ડિક્લેર થઈ ગઈ છે. રેન્જ ટાઈપનું યુટિલાઇઝેશન આપણે લૂપમાં કરશું સ્પેસિફિકલી. તમે ફોર ઇચ લૂપ જ્યારે વાપરતા હો તો ફોર ઇચ લૂપમાં આ જ કોન્સેપ્ટ વપરાય છે સ્પેસિફિકલી. પછી આ ડિક્શનરી ટાઈપ છે, પછી સેટ ટાઈપ છે, બરોબર છે. હવે તમારું જ્યારે ઇન્ટરવ્યુ ને એવું થશે સ્પેસિફિકલી ત્યારે એ લોકો થિયરેટિકલી કોન્સેપ્ટ આના વિશેના પૂછશે
કે માની લો કે એક્ઝામ્પલ તરીકે ટપલ છે, તો ટપલનો મતલબ શું, બરોબર છે. પછી લિસ્ટ છે, તો લિસ્ટનો મતલબ શું, હવે કઈ વસ્તુ ટપલમાં થાય, કઈ વસ્તુ લિસ્ટમાં થાય, આવું બધું તમને પૂછશે થિયરિટિકલી. એટલે એ તમે મારી દ્રષ્ટિએ પ્રેક્ટિકલી જ્યારે પ્રેક્ટિસ કરશો તો તમને યાદ રહી જશે. અને એના માટે આ ટ્યુટોરિયલમાં અહીંયા બધું ડિટેલ આપેલું છે. તમે લેફ્ટ હેન્ડ સાઈડમાં જશો તો જો અહીંયા આગળ ધીમે ધીમે નીચે જાઓ તો જો અહીંયા લિસ્ટ આવ્યું છે. આ પાયથોન લિસ્ટમાં જાઓ એટલે જો અહીંયા લિસ્ટ આપ્યું છે, બરોબર છે. પછી આ ધીસ લિસ્ટ કરીને પ્રિન્ટ કરેલું છે. પછી આ લિસ્ટની આઈટમ, હવે માની લો લિસ્ટની આઈટમ જોતી હોય તો અહીંયાથી એને સમજાવ્યું છે 0 છે, 1 છે, બરોબર છે. પછી લિસ્ટમાં શું થાય, હવે ઓર્ડર છે કે નહીં, ચેન્જેબલ છે કે નહીં, ડુપ્લિકેટ એલાઉ છે કે નહીં, તો આ બધી વસ્તુ અહીંયા તમને સમજાવેલી છે. એટલે ધીસ ઇઝ વન કાઇન્ડ ઓફ એરે છે. તમે માની લો C++ ની વાત કરો કે જાવાની વાત કરો તો એમાં એરે આપણે ડિક્લેર કરતા હતા. તો આ એક પ્રકારનો એરે જ છે, પણ એરેની સાથે સાથે એની પાસે બીજી પ્રોપર્ટી બી છે. જેમ કે એક એરે એવો છે કે જેમાં ડુપ્લિકેટ નથી ચાલતું, એક એરે એવો છે કે એમાં ડુપ્લિકેટ એડ થાય છે, એક એરે એવો છે કે જેમાં આઈટમ નવી એડ થાય છે, એકમાં એરેમાં નવી આઈટમ એડ નથી થતી. તો એવી રીતે આ લોકોએ શું કર્યું છે, બધી અલગ અલગ વસ્તુમાં, હવે જેમ કે અહીંયા લિસ્ટ, ટપલ, રેન્જ, ડિક્શનરી, તો આ બધામાં અલગ અલગ એના એટ્રીબ્યુટ આપી દીધા છે. જેથી કરી અને તમને શું ફાયદો થશે કે તમારે સ્પેસિફિકલી જેવા પ્રકારનો ડેટા સ્ટોર કરવો છે એવા પ્રકારનું પર્ટિક્યુલર એલિમેન્ટ વાપરવાનું, એટલે તમારું બાકીનું જે પ્રોસેસિંગ છે એ બધું બચી જશે. જેમ કે તમારે કોઈ એવું વેરિયેબલ એરે બનાવવો છે કે જેની અંદર ડુપ્લિકેટ ન ચાલે, કે ડુપ્લિકેટ અંદર એન્ટ્રી જ ન થવી જોઈએ, તો તમારે અહીંથી સ્પેસિફિકલી એની ટાઈપ સિલેક્ટ કરી લેવાની છે કે આ પ્રકારની ડેટા ટાઈપ જે છે એ હું લઈ લઉં છું, તો ઓટોમેટિકલી ડુપ્લિકેટ રિમૂવ થઈ જશે અને ડુપ્લિકેટની એન્ટ્રી જ નહીં થાય. તો એના માટે આ બધી વસ્તુ આપણે તમારે ધીમે ધીમે સમજવી પડશે સ્પેસિફિકલી. આઈ એમ ગોઈંગ અહેડ, હું આગળ વધી રહ્યો છું. પછી આગળ જે નંબરની વાત કરી છે તો કે ભાઈ આ નંબરનું એક્ઝામ્પલ બધું આપેલું છે, બરાબર છે. તો આપણે બેઝિક ડિસ્કશન ઓલરેડી કરી ચૂક્યા છે. નંબરની એક લેન્થ બી છે આગળના લેવલે, બરોબર છે, પણ અત્યારે આપણે લેન્થની બધામાં ડિસ્કસ નથી કરી રહ્યા. પછી આ કાસ્ટિંગની વાત કરી છે. કાસ્ટિંગ એટલે આપણે ડિસ્કસ કર્યું કે ભાઈ એક વેરિયેબલ ટાઈપમાંથી બીજા વેરિયેબલ ટાઈપમાં કન્વર્ટ કરવું, ધેટ ઇઝ કોલ્ડ એઝ એ કાસ્ટિંગ. પછી સ્ટ્રિંગની વાત કરી છે. સ્ટ્રિંગ તો તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી જ પડશે, કારણ કે સ્ટ્રિંગ ઉપર બહુ બધું ડિપેન્ડન્સી છે, બહુ બધા વેરિયેબલ છે સ્પેસિફિકલી સ્ટ્રિંગ ઉપર ચાલશે, બરોબર. કારણ કે તમારે કઈ બી જગ્યાએ વેરિયેબલમાં વેલ્યુ સ્ટોર કરવી હોય, ડેટાબેઝમાં સ્ટોર કરવી હોય તો પહેલા સ્ટ્રિંગમાં જ લેવું પડશે. એટલે સ્ટ્રિંગની મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડશે. સ્ટ્રિંગમાં તમારે યાદ રાખવું પડશે કે અલગ અલગ પ્રકારના સિમ્બોલ બી આવી શકે છે, બરોબર છે. બે સ્ટ્રિંગને ક્લબ કરવાનું બી આવી શકે છે, બરોબર છે. એટલે ઘણી બધી વસ્તુ આવશે ટૂંકમાં. સો ધેટ વી નીડ ટુ ચેક ઇટ આઉટ. એટલે સ્ટ્રિંગના તમે અહીંયાથી જુઓ, અહીંયા એને ઓપ્શન આપ્યા છે, જેમ કે સ્લાઇસિંગ. હવે સ્લાઇસિંગનો મતલબ શું છે, યુ કેન રિટર્ન એ રેન્જ ઓફ કેરેક્ટર્સ બાય યુઝિંગ ધ સ્લાઇસ સિન્ટેક્સ. કે ભાઈ આ સ્લાઇસ સિન્ટેક્સની મદદથી, હવે 2 થી 5 અહીંયા લખ્યું છે, વોટ વિલ બી ધ આઉટપુટ, લેટ અસ સી. ચેક કરીએ આપણે. કોડ ઓપન કરું છું, રન કરું છું. અહીંયાથી મેં બી ની અંદર એક હેલો વર્લ્ડ લખ્યું છે અને બી માં અહીંયા 2 થી 5 લખ્યું છે. એટલે તમે જોઈ શકો છો કે 2 નંબરના કેરેક્ટર થી 5 નંબરના કેરેક્ટર સુધીની વેલ્યુ મને આઉટપુટમાં મળી ગઈ છે. સો ધીસ વિલ બી ધ આઉટપુટ. એને કહેવાય છે સ્લાઇસિંગ. એ લોકો વર્ડ જે યુઝ કરી રહ્યા છે એ સ્લાઇસિંગ વર્ડ યુઝ કરી રહ્યા છે સ્પેસિફિકલી. એટલે એનો મતલબ એવો થઈ ગયો કે મારે 2 નંબરની પોઝિશનથી લઈ અને 5 નંબરની પોઝિશનની વસ્તુને મારે જોઈએ છે. એટલે સબ સ્ટ્રિંગ તમે કહી શકો છો કે ભાઈ મારી પાસે એક મેઇન સ્ટ્રિંગ હોય, એ મેઇન સ્ટ્રિંગની અંદરથી મારે આ સબ સ્ટ્રિંગને ફાઇન્ડ કરવી છે સ્પેસિફિકલી. પછી સ્લાઇસ ફ્રોમ ધ સ્ટાર્ટ, તો તમે આવી રીતે લખી શકો છો, બરોબર છે. તો આમાંથી શું થશે, આગળથી લઈને 5 સુધી આવશે. લેટ મી એડ વન મોર કોડ. જો હેલો આવી ગયું આખું, એટલે પહેલા નંબરથી લઈને 5મા નંબર સુધીનું આવી ગયું. તો આવા ઓપ્શન બહુ બધા આપેલા છે. હવે આ ઓપ્શન તમારે ધીમે ધીમે સ્ટડી કરવાના છે. જો હવે આને પાછું શું કર્યું, આમાં 2 લઈને આપ્યું છે, 2 થી લઈને એન્ડ સુધી. એટલે પાયથોને તમને એટલી બધી ફ્લેક્સિબિલિટી આપી છે કે જેની મદદથી તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોગ્રામિંગ કરી શકશો. હવે ખાલી તમારે વિચારવાનું છે. જો તમે વિચારી શકશો તો એ પાયથોનની મદદથી થઈ શકશે, કારણ કે એને બધું ઓપન કરી દીધું છે. નહીતર ભૂતકાળમાં આ બધી વસ્તુ તમે જ્યારે C++ ને બધી જાવા છે તમે વાપરતા હતા, એ બધામાં અલગ અલગ ફંક્શન તમારે બનાવવા પડતા હતા મેન્યુઅલી. આ બધી વસ્તુ તમને તૈયાર નહોતી મળતી. તો અહીંયા તમને બધી જ વસ્તુ તૈયાર આપવામાં આવેલી છે. પછી નેગેટિવ ઇન્ડેક્સિંગ છે, બરોબર છે. આમાં ઘણું બધું છે. સો આઈ વિલ નોટ ડિસ્કસ. હું આ ડિસ્કસ કરવા જઈશ તો એક પોઈન્ટ માટે છે ને 1 કલાક જશે. તો આઈ એમ નોટ ગોઈંગ ઇનટુ ધ ડિસ્કશન પાર્ટ. બહુ બધું ડિટેલમાં નથી જઈ રહ્યો. પછી મોડિફાઈ સ્ટ્રિંગ કરવી છે, જેમ કે તમારે અપર કેસમાં કરવી છે તો એનો ઓપ્શન આપ્યો છે એને, બરોબર છે. હવે માની લો આ તમે સ્ટ્રિંગ લખ્યું છે, હું અહીંયા રન કરું છું કોડ,
હવે એ ડોટ અપર લખ્યું, તમે જોઈ શકો છો આઉટપુટ તમારું હેલો વર્લ્ડ છે એ અપર કેસમાં આવી ગયું છે. ધેટ મીન્સ તમારે સ્મોલમાંથી અપરમાં કરવું છે તો તમે આ રીતે કરી શકો છો. સેમ થિંગ તમે લોઅરમાં બી કરી શકો છો. પછી વ્હાઇટ સ્પેસને રિમૂવ કરવી છે તો જો અહીંથી સ્ટ્રીપ આપશો તમે તો વ્હાઇટ સ્પેસ રિમૂવ થઈ જશે. પછી ઘણું બધું છે આમાં, રિપ્લેસ આપ્યું છે, સ્પ્લિટ આપ્યું છે, બરોબર છે. પછી કોન્કેટિનેશનનો બી ઓપ્શન છે. સ્ટ્રિંગ વાળું તમારે ખાસ જોવાનું છે તમારે, કારણ કે સ્ટ્રિંગ ઉપર તો ઓપરેશન તમારે કરવા જ પડશે, યાદ રાખજો. જો હવે આ શું આપ્યું છે એને મર્જ વેરિયેબલ a વિથ b ઇન્ટુ c, એટલે a અને b ને એને c માં ભેગા કર્યા છે. પછી આને એક્ઝામ્પલ આપેલું છે, બરોબર છે, કે બેની વચ્ચે તમારે સ્પેસ એડ કરવી હોય તો તમે આ રીતે એડ કરી શકો છો. પ્લસની મદદથી એમણે કોન્કેટિનેટ કર્યા છે. પછી ફોર્મેટિંગ ઓફ ધ સ્ટ્રિંગ, સ્ટ્રિંગનું ફોર્મેટિંગ તમારે કરવું છે તો અહીંથી તમે કરી શકો છો. જેમ કે અહીંયા એજ કરીને છે, એજમાં મારે લાવવું છે આ એજનું વેરિયેબલ, તો આ સ્ટ્રિંગની અંદર એજમાં તમારું આઉટપુટમાં 36 લખાયેલું આવી જશે, એટલે વેરિયેબલને એડ કરેલો છે એમાં. હું રન કરું છું કોડ એટલે તમને આઉટપુટ આવશે એટલે ખ્યાલ આવી જાય. જો અહીંયા આઉટપુટમાં 36 લખાયેલું આવી ગયું છે, તો એ 36 વેરિયેબલ લીધો એને. તો કોઈ એક સ્ટ્રિંગની અંદર તમારે વેરિયેબલને લેવો હોય તો અહીંયા કર્લી બ્રેકેટ યુઝ કરી શકશો. અને આગળ એફ આપી દીધેલું છે, તો ધેટ વિલ બી એફ તમને જે છે ઈ વેલ્યુને ઇન્ટરપ્રિટ કરી દેશે તમારું. અહીંયા તમને આ સમજાવેલું છે. જો to specify the string as an f string, simply put the f in front of the string literal and add the curly bracket and placeholder for the variable and other operations. તો તમે એની મદદથી ડાયરેક્ટલી વેલ્યુને ડિસ્પ્લે કરી શકશો વેરિયેબલની. પછી પ્લેસ હોલ્ડર એન્ડ મોડિફાયર્સ, જો અહીંયા પ્રાઇસ કરીને મૂક્યું છે એમાં. પછી જો અહીંયા આગળ એટલે શું કર્યું છે ડોટ ટુ એફ. હવે ડોટ ટુ એફ નો મતલબ શું થાય છે લેટ અસ સી. આપણે પહેલા રન કરીએ ને કોડ બ્લોક ને અહીંયા આગળ લઉં છું. હવે તમે જોઈ શકો છો મેં ઉપર વેલ્યુ આપી છે, પ્રાઇસ કેટલી આપી છે 59 આપી છે, પણ આઉટપુટ શું આવ્યું 59.00. એટલે અહીંયા ડોટ ટુ એફ આપેલું છે, એનો મતલબ શું થાય છે કે પોઈન્ટમાં વેલ્યુ ડિસ્પ્લે થાય છે. જો તમને સી માં યાદ હોય તો સી માં તમે જ્યારે ફ્લોટની વેલ્યુ %f લખતા હતા સી માં, સી લેંગ્વેજમાં, તો એમાં બી કંઈક આવું જ હતું કે 0.2 લખતા હતા એટલે પોઈન્ટની ડેસિમલની 2 પોઈન્ટની વેલ્યુ તમને ડિસ્પ્લે કરતું હતું સ્પેસિફિકલી. સો પછી એસ્કેપ કેરેક્ટર છે આમાં. હવે એસ્કેપ કેરેક્ટરનો મતલબ એવો થાય છે કે એની પછીનો જે કેરેક્ટર જે છે એને ઈ ઇગ્નોર કરે. એટલે જનરલી શું થાય કે અહીંયા તમે ડબલ કોટ કરો છો તો આ ડબલ કોટ અહીંયા મારી સ્ટ્રિંગ પતી જાય, પણ જો એની આગળ હું સ્લેશ કરું છું તો એને ડબલ કોટને પતવા નહીં દે, એને એ કહે છે કે ભાઈ આ મારું સ્ટ્રિંગ જ છે એને તમે ઇગ્નોર કરો, એટલે કોઈ સ્પેશિયલ એનો મિનિંગ નથી. તો એના માટે થઈને તમે આગળ આ મૂકી શકો છો. જો આ તમે નહીં મૂકો તો વેલ્યુ ડિસ્પ્લે નહીં આવે. હું તમને એક આઉટપુટ બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જશે. હું આની નીચે લખું છું પ્રિન્ટ txt, રન કરું છું, તમે આઉટપુટ જોઈ લો પહેલા. જો આખું નામ આવી ગયું અહીંયા આગળ સ્પેસિફિકલી. હવે માની લો હું આ એસ્કેપ કેરેક્ટરને હું કાઢી નાખું છું, બરોબર છે. હવે હું અહીંયા રન કરું છું એટલે જો એરર થ્રો કરશે, કારણ કે એને કેવું થયું આ ડબલ કોટથી શરૂઆત થઈને આ ડબલ કોટે પતી ગયું, એટલે આ બાકીનું જો હું કાઢી નાખીશ તો ઇટ વિલ રન ઇટ. હું આ કાઢી નાખું છું, હવે રન કરું છું તો ઇટ વિલ રન પરફેક્ટલી. પણ મારે ડબલ કોટને ડિસ્પ્લે કરવો હતો એમાં મને પ્રોબ્લેમ થયો હતો બેઝિકલી. તો એના માટેનું સોલ્યુશન છે એસ્કેપ કેરેક્ટર. આ એસ્કેપ કેરેક્ટરની મદદથી એની પાછળનો જે સ્પેસિફિક કેરેક્ટર આવતો હોય એનો સ્પેશિયલ જો મિનિંગ હોય તો એ સ્પેશિયલ મિનિંગ નહીં કાઢી નાખશે અને એને શું કરશે ઇટ વિલ બી કન્સિડર એઝ એ સ્ટ્રિંગ. જેમ કે સિંગલ કોટ તમારે ડિસ્પ્લે કરવો હોય તો ડાયરેક્ટ સિંગલ કોટ ડિસ્પ્લે ન થાય, પણ એને તમારે એસ્કેપ કેરેક્ટરની સાથે ડિસ્પ્લે કરવો પડે. સેમ બેકસ્લેશ છે, ન્યૂ લાઇન છે, કેરેજ રિટર્ન છે, આ બધા એના સ્પેશિયલ સિમ્બોલ છે, એટલે એ બધામાં આગળ તમારે સ્લેશ મૂકવો પડશે તો જ ચાલશે. પછી સ્ટ્રિંગની મેથડ છે. હવે જો આ બધી એને મેથડ આપી છે, બધી મેથડ અલગ અલગ છે અને બધાના એક્ઝામ્પલ સાથે તમને સમજાવેલી છે. એટલે તમારે જે કઈ બી રિક્વાયરમેન્ટ હોય એ મુજબની તમે મેથડ ફાઇન્ડ કરી શકશો. આ બધી સ્ટ્રિંગની થોડી એક્સરસાઇઝ આપી છે અહીંયા આગળ, ધેટ યુ કેન ડુ ઇટ. પછી બુલિયનની વાત છે. બુલિયન જનરલી એટલું બધું યુટિલાઇઝેશન અત્યારના લેવલે આપણે નહીં થાય, બરોબર છે. સો વી કેન ઇગ્નોર ઇટ આઉટ. આગળ જતા તમે એને યુઝ કરી શકો છો તમે જ્યારે એડવાન્સ પ્રોગ્રામિંગમાં જાઓ છો ત્યારે. પછી આ ઓપરેટરની વાત છે. ઓપરેટર આટલા પ્રકારના અવેલેબલ છે જે દરેક લેંગ્વેજમાં છે. સી, સી પ્લસ પ્લસ, જાવા, કોઈ બી લેંગ્વેજમાં જાઓ તો બધામાં આટલા પ્રકારના વેરિયેબલ તમારી પાસે ઓપરેટર અવેલેબલ છે જ તે. પછી લિસ્ટ આવે છે. હવે જો આ લિસ્ટ ક્રિએટ કર્યું છે,
પછી લિસ્ટ ઉપરના ઓપરેશન્સ બધા તો જો અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડમાં બતાવ્યું છે કે ભાઈ એક્સેસ લિસ્ટ, ચેન્જ લિસ્ટ આઇટમ, એડ લિસ્ટ આઇટમ, રિમૂવ, લૂપ કરવું છે તમારે, લિસ્ટના કોમ્પ્રિહેન્શન છે, સોર્ટિંગ કરવું છે, કોપી લિસ્ટ કરવું છે, જોઈન લિસ્ટ કરવું છે, એની મેથડ છે અને લિસ્ટની એક્સરસાઇઝ. પછી ટપલ્સ, તો સેમ થિંગ ટપલ્સ નું બી બધું જ આપેલું છે અહીંયા આગળ. તો તમારે આ 1 બાય 1 બધું જ રિવ્યુ કરવાનું રહેશે. પછી સેટ આપ્યું છે, ડિક્શનરી આપ્યું છે, પછી આ ઇફ એલ્સ કન્ડિશન્સ આપી છે એટલે તમે અહીંયાથી વેલિડેશન્સ મૂકી શકશો. બરોબર, અહીંયા વેરિયેબલની વેલ્યુ મૂકી છે અને અહીંયા આગળથી વેલિડેશન્સ મૂકી રહ્યા છે. હવે ઇન્ડેન્ટેશન પ્રોપર નહીં હોય તો ઇફ કન્ડિશન તમારી એક્ઝિક્યુટ નહીં થાય, ઇટ વિલ થ્રો એન એરર મેસેજ. પછી while લૂપ તમારે યુઝ કરવી છે તો while લૂપ અહીંથી તમે યુઝ કરી શકશો. તો ધીસ આર ધ while લૂપ. while લૂપમાં બી યાદ રાખવાનું છે ઇન્ડેન્ટેશન ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જેવી રીતે ફોર લૂપ ઇફ કન્ડિશનમાં ઇન્ડેન્ટેશન આપવું પડશે એવી રીતે while માં બી આપવું પડશે. સેમ થિંગ તમારે ફોર લૂપમાં બી આપવું પડશે ઇન્ડેન્ટેશન. હવે આ ફોર લૂપ આપવામાં આવી છે બેઝિકલી તમે જોઈ શકો છો. હવે એક્સ ઇન બનાના, બરોબર છે, અહીંયાથી પ્રિન્ટ કરો છો સ્પેસિફિકલી વેલ્યુ ડિસ્પ્લે થશે કે ભાઈ એની અંદર શું છે. જો આ ફ્રૂટ આપ્યું છે તો ફ્રૂટમાં 1 બાય 1 ફ્રૂટ જે છે એ ડિસ્પ્લે થશે. ધીસ ઇઝ અ ફોર લૂપ. આ ફોર ઇચ લૂપ કહી શકો છો તમે એને, કે આ ફોર ઇચ લૂપ વાપરેલી છે. પછી આ ફંક્શન્સ બતાવ્યું છે કે ભાઈ અહીંયા આગળ તમે આવી રીતે ફંક્શન ક્રિએટ કરી શકો છો. ફંક્શન ક્રિએટ કરવા માટે તમારે ડેફ લખવાનું છે, ડેફિનેશન, અને પછી ફંક્શનનું નામ અને એની પછી જેટલા બી તમે સ્પેસ દઈને સ્ટેટમેન્ટ લખશો એ બધા સ્ટેટમેન્ટ વિલ બી એડેડ ઇનટુ ધ ફંક્શન્સ. પછી તમારે ફંક્શનને કોલ કરવું હોય તો તમે આવી રીતે કોલ કરી શકો છો. અહીંયા સેમિકોલનની કોઈ જગ્યાએ યુટિલાઇઝેશન નથી કરવાનું. પછી તમારે એને આર્ગ્યુમેન્ટ પાસ કરવી છે એટલે કે પેરામીટર પાસ કરવું છે તો તમે આવી રીતે પાસ કરી શકો છો. એ અહીંયાથી પ્રિન્ટમાં આવી જશે. પછી પાયથોન ની અંદર લેમ્બડા ફંક્શન બી અવેલેબલ છે. લેમ્બડા ફંક્શન એટલે તમે શોર્ટ હેન્ડ ફંક્શન તમે કહી શકો છો એને, કે ડાયરેક્ટલી તમે આ રીતે લખી શકો છો. અહીંયા જો મેં x માં 5 આપ્યું છે તો એ શું થશે, અહીંયા આગળ a માં 5 જશે અને 10 માં પ્લસ થઈ જશે અને એને મને રિટર્ન આવી જશે. લેટ અસ સી ધ આઉટપુટ. તમે જોઈ શકો છો આઉટપુટ એનું 15 આવી ગયું છે. તો ધીસ ઇઝ અ લેમ્બડા ફંક્શન્સ. તો આ તમને પાયથોન આપે છે, ધેટ ઇઝ અ શોર્ટ હેન્ડ ફંક્શન્સ તમે એને કહી શકો છો. એમાં તમે આર્ગ્યુમેન્ટ આ રીતે આપી શકો છો. જો અહીંયા બે વેલ્યુ પાસ કરી છે a અને b, અહીંયા a અને b આવે છે, a અને b નું અહીંયા મલ્ટિપ્લિકેશન થઈ જશે અને આઉટપુટ તમારી પાસે આવી જશે. So these are the some of the more examples about lambda functions. કોન્સેપ્ટ સમજાઈ રહ્યો છે ને ચેટમાં મને જણાવતા જાઓ યસ કરીને, અધરવાઇઝ કોમેન્ટ લાઈક કરી દો. પછી પાયથોન એરે છે. હવે પાયથોન ની અંદર બી એરે ડિક્લેરેશન તમે કરી શકો છો. જો અહીંયા એરેમાં આઇટમ્સ આપી શકો છો તમે, બરોબર છે. સો ધીસ આર ધ ફંડામેન્ટલ્સ. પછી આવે છે ક્લાસીસ અને ઓબ્જેક્ટ. એટલે આ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ અહીંયાથી શરૂ થાય છે સ્પેસિફિકલી. તો બેઝિક તમારું પાયથોન ફંડામેન્ટલ જે છે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ નહીં પણ બેઝિક, ધેટ ઇઝ એ ક્લિયર બધાને, બરોબર છે. મને લાઈક કરીને જણાવી દો. ક્વેશ્ચન હોય તો પૂછી લો મને, સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. ક્વેશ્ચન હોય તો આપણે ડિસ્કસ કરી લઈએ. હવે પછીના જેટલા બી પોઈન્ટ છે ધેટ વિલ બી કવર ઇનટુ ધ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ. એ બધા જ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ના પોઈન્ટ છે જેમાં ક્લાસ આવશે, ઓબ્જેક્ટ આવશે. તો કે ક્લાસ તમારે ક્રિએટ કરવો છે, સો યુ કેન ક્રિએટ ધ ક્લાસ લાઈક ધીસ. ઓબ્જેક્ટ ક્રિએશન વિલ બી સમથિંગ લાઈક ધીસ, કે આ તમે એનો ઓબ્જેક્ટ બનાવ્યો છે. કોનો ઓબ્જેક્ટ બનાવ્યો છે તો કે અહીંયા મેં ક્લાસ માય ક્લાસ બનાવ્યો છે. તો માય ક્લાસનો p1 કરીને મેં ઓબ્જેક્ટ બનાવ્યો છે અને p1.x કરું છું એટલે મારી પાસે આ x ની વેલ્યુ જે બી કાંઈ હશે એ મને અહીંયા આગળ મળી જશે. હવે એમાં ઇનિટ ફંક્શન તમે અહીંયા આગળ વાપરી શકો છો. ઇનિટ ફંક્શનનો મતલબ શું થાય છે કે આ ઇનિશિયલાઇઝેશનનું ફંક્શન છે, એટલે કઈ એક પ્રકારનું કન્સ્ટ્રક્ટર તમે એને કહી શકો છો. તો આમાં તમારે કન્સ્ટ્રક્ટરની વેલ્યુ તમે અહીંયાથી સેટ કરી શકો છો લાઈક ધીસ. એટલે તમે જ્યારે કન્સ્ટ્રક્ટરને કોલ કરો ત્યારે પેરામીટર આપી શકો છો, એ પેરામીટરની વેલ્યુ અહીંયાથી સેટ કરી શકો છો. તો આ વેલ્યુ અહીંથી એસાઇન થઈ જશે. જેમ કે મેં અહીંયા પર્સનનું ક્લાસને કોલ કરેલો છે એટલે મારો અહીંયા p1 કરીને ઓબ્જેક્ટ બનશે જેમાં જોન એ નામમાં જતું રહેશે એટલે અહીંયા નેમ પેરામીટરમાં જશે. 36 વિલ ગો ટુ ધ એજ અને એના ઉપરથી સેલ્ફમાં આ વેરિયેબલની અંદર એસાઇન થઈ જશે સ્પેસિફિકલી, જેની અંદર એને અહીંયા આગળ સ્ટ્રિંગની સેલ્ફ મેથડ બી મૂકેલી છે. તમે અહીંથી જોઈ શકો છો કોલ થાય છે, બરોબર છે. અને ઈ કોલ થાય છે અને એના ઉપરથી આ વેરિયેબલને વેલ્યુને એસાઇન થઈ જાય છે. પછી આ ઓબ્જેક્ટ ઉપર આખું ડિટેલ આપેલું છે અહીંયા આગળથી. એની અંદર ફંક્શન બનાવી અને ફંક્શનને પ્રિન્ટ કર્યું છે. યુઝ સમથિંગ લાઈક ધીસ. પહેલા ક્લાસ બનાવો, ક્લાસનો તમે ઓબ્જેક્ટ બનાવો,
ઓબ્જેક્ટની અંદરથી તમે મેથડને કોલ કરી શકો છો સ્પેસિફિકલી. સો ધીઝ આર ધ ડિટેલ્સ. પછી ઇનહેરિટન્સ આવશે. ઇનહેરિટન્સ તો મતલબ થાય છે કે પર્ટિક્યુલર એક પેરેન્ટ ક્લાસ છે અને એક તમારો ચાઇલ્ડ ક્લાસ છે. તમારે અમુક પેરેન્ટ ક્લાસની મેથડને ચાઇલ્ડ ક્લાસમાં યુટિલાઇઝ કરવી છે. એટ ધ ટાઈમ યુ કેન યુઝ ધ ઇનહેરિટન્સ. તો તમે ઇનહેરિટન્સ યુઝ કરી શકો છો. અને એમાં સુપર ફંક્શનને કોલ કરીને તમે ઉપરના ક્લાસને બી કોલ કરી શકો છો. સો ધીઝ આર ધ એક્ઝામ્પલ્સ. પછી એમાં ઇટરેટર છે, પોલિમોર્ફિઝમ છે, પછી ઘણું બધું મોડ્યુલ છે, ડેટ ફંક્શન, મેથ, જેસન છે, રેગ્યુલર એક્સપ્રેશન છે, પીપ કમાન્ડ છે. બરોબર. તો ધીઝ આર ધ ફંડામેન્ટલ બધું. તો તમારે આને રિવ્યુ કરવાનું છે. તમે એકવાર ગો થ્રુ કરી લો. જે કંઈ બી ક્વેશ્ચન્સ હોય કોમેન્ટમાં જણાવી દેજો, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કશન કરશું. તમે એકવાર પાયથોન બેઝિક ફંડામેન્ટલ કરી લો. ધેન વી વિલ ગો વિથ ધ પાયથોન વેબ ડેવલપમેન્ટ યુઝિંગ ફ્લાસ્ક એન્ડ ડિજેંગો. ડિજેંગો અને ફ્લાસ્કની મદદથી આપણે પાયથોનમાં વેબ ડેવલપમેન્ટમાં જશું અને પછી ડેટા સાયન્સની માં બી આપણે પાયથોનની મદદથી પ્રોગ્રામિંગ કરવાનું છે સ્પેસિફિકલી. તો એમાં બી આપણે પ્રોગ્રામિંગ કરશું. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે મને કહી દો. સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. કોઈ બી મેમ્બરને પાયથોન ફંડામેન્ટલ રિલેટેડ ક્વેશ્ચન હોય તો વી કેન ડિસ્કસ. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. જો ક્વેશ્ચન ક્વેરી ન હોય તો આપણે સેશનને કન્ક્લુડ કરીએ. અહીંયા છે કોઈ ક્વેશ્ચન? કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવી દો. નો ક્વેશ્ચન હોય તો નો ક્વેશ્ચન લખી દો. ફાઇન. નો, કૌશિકને ક્વેરી નથી. બાકી બધા મેમ્બર્સ, ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ છો. બધું ક્લિયર થઈ ગયું તો પાયથોન ક્લિયર એવું લખી નાખો. પાયથોન ફંડામેન્ટલ ક્લિયર. ફાઇન. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન. આપણે અહીંયા સેશન કન્ક્લુડ કરીએ છીએ. બરોબર છે. ફાઇન. નો આવી ગયું છે. ઓકે, ચલો ડન. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ઓનલાઈન એન્ડ ઓફલાઈન.